હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ। આજે આપણે ભાવનગરનું ફેમસ સ્ટ્રીટ ફૂડ ભૂંગળા બટાકા બનાવશું, જેને બનાવવું ખૂબ જ ઇઝી છે અને ફક્ત 5 કે 7 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જાય છે। તમે આને એઝ અ સ્નેક ક્યારે પણ બનાવીને ખાઈ શકો છો। તો ચલો એ માટેની સામગ્રી જોઈ લઈએ। ભૂંગળા બટાકા બનાવવા માટે મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના બટાકાને મીઠું નાખીને બાફી લીધા છે। એ પછી મેં એની છાલ કાઢીને એને મોટા ટુકડામાં કાપી લીધા છે આ રીતે। આમે 7 થી 8 કળી જેટલી લસણની લઈ લીધી છે। ખાંડ લીધી છે મેં અડધી ચમચી, આ ઓપ્શનલ છે, જો તમે ચાહો તો સ્કીપ કરી શકો છો। ધાણા જીરું પાવડર 1 મોટી ચમચી। આમે 6 નંગ કાશ્મીરી લાલ મરચાં અને 3 તીખા લાલ મરચાં, એ બધાને ગરમ પાણીમાં અડધો કલાક પહેલાં પલાળી દીધા હતા, જેથી કે સારી રીતે ફૂલી જાય। કાશ્મીરી લાલ મરચું કલર માટે યુઝ કર્યું છે અને તીખું લાલ મરચું તીખાસ માટે લીધું છે। ઝીણા સમારેલા લીલા ધાણા લીધા છે 1 મોટી ચમચી જેટલા। આમચૂર પાવડર અડધી ચમચી, ચાટ મસાલો અડધી ચમચી, તેલ લીધું છે મેં 3 મોટી ચમચી જેટલું અને મીઠું લીધું છે મેં સ્વાદ મુજબ। અને આમે ભૂંગળા એટલે કે પાઇપ ફ્રાયમ્સ લીધા છે, જેને આપણે ફ્રાય કરીશું। સૌથી પહેલાં એક મિક્સરના જગમાં આપણે સૂકા લાલ મરચાં પલાળેલા હતા એ નાખી દઈશું। મેં આનું પાણી નિતારી લીધું છે। તો હવે એમાં લસણની કળી અને 1/4 કપ જેટલું પાણી નાખીને આપણે એને સારી રીતે પીસીને પેસ્ટ બનાવી લેવાની છે। મેં આને મિક્સરમાં પીસીને એકદમ બારીક પેસ્ટ બનાવી લીધી છે અને કાશ્મીરી લાલ મરચું યુઝ કરવાથી આનો કલર પણ એકદમ સરસ આવ્યો છે। મેં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકી દીધું છે। એમાં સૌથી પહેલાં આપણે તેલ નાખી દઈશું। જેવું તેલ થોડુંક ગરમ થઈ જાય એ પછી આપણે એમાં જે કાશ્મીરી લાલ મરચાં અને તીખા લાલ મરચાં અને લસણની જે પેસ્ટ બનાવી હતી એ નાખી દઈશું। ગેસની ફ્લેમ મેં સ્લો જ રાખી છે। તો હવે આપણે આ પેસ્ટને 2 મિનિટ માટે સારી રીતે કૂક કરી લઈશું, જેથી એમાંથી રો ફ્લેવર જતી રહે। આ પેસ્ટને મેં સ્લો ફ્લેમ ઉપર સાંતળી લીધી છે અને એમાંથી ઓઇલ પણ અલગ થઈ ગયું છે। તો હવે આપણે એમાં ચાટ મસાલો નાખી દઈશું। ધાણા જીરું પાવડર નાખી દઈશું। મીઠું નાખશું। આમચૂર પાવડર નાખશું। ખાંડ પણ નાખી દઈશું। હવે આ બધું આપણે સારી રીતે મિક્સ કરીને એને અડધી મિનિટ માટે કૂક કરીશું, જેથી મસાલામાંથી રો ફ્લેવર જતી રહે। અડધી મિનિટ કૂક કર્યા પછી હવે આપણે એમાં બાફેલા બટાકા નાખી દઈશું। મેં આને મીઠું નાખીને જ બાફ્યા છે। હવે આપણે એને સહેજ મિક્સ કરી લઈશું। મિક્સરના જગમાં જ મેં 2 મોટી ચમચી જેટલું પાણી નાખ્યું હતું, એ આપણે આમાં નાખી દઈશું અને હવે આપણે સારી રીતે આને મિક્સ કરી લઈશું અને પછી આપણે 2 મિનિટ માટે એને કૂક કરવાનું છે। તો મેં 2 મિનિટ માટે એને કૂક કરી લીધું છે। તો હવે આપણી સબ્જી રેડી છે। આપણે એમાં ઝીણા સમારેલા લીલા ધાણા નાખી દઈશું। તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢીને સર્વ કરી લઈએ। હવે આપણે ભૂંગળાને ફ્રાય કરીશું, તો એ માટે મેં પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને એમાં એક ભૂંગળો મેં નાખી દીધો છે અને આ રીતે આપણે ચીપિયાથી પકડીને જેને ફ્રાય કરવાનું છે, તો એમાં તેલ નહીં રહેશે। તો એક થઈ જાય એટલે બીજો પણ મેં તેલમાં નાખી દીધો છે। તો આ રીતે એક એક કરીને આપણે બધા જ ભૂંગળાને ફ્રાય કરી લેવાના છે। જો આપણે એને જારા વડે બધા ભેગા જ કાઢીશું તો અંદર તેલ ભરાઈ જશે। તો ફ્રેન્ડ્સ, આપણા ભાવનગરના ફેમસ ભૂંગળા બટાકા બનીને તૈયાર છે। એને આપણે ઝીણા સમારેલા લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું। આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને ચટપટું લાગે છે। તમે આને ચોક્કસથી એક વખત ટ્રાય કરજો। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી આવજો।